मॉर्निंग विद्यार्थी मित्रों, आज આપણે ધોરણ 5 નો વિષય પર્યાવરણ એમાં અભ્યાસ કરવાનો છે. આપણે પર્યાવરણમાં 17 નો પાઠ ચાલીએ છીએ, દીવાલ ઉડંગી લીધી. તો આ પાઠને આપણે આગળ વધારીએ. દરેક જણા પોતાના પાઠ્યપુસ્તકમાં જુએ. આપણે પાના નંબર 159 ઉપર આવ્યા છીએ. 159 ના પેજ ઉપર જુએ તો કે મેચ દરમિયાન મે બોલ પિનના એક સભ્ય સામે ફેંક્યો, પરંતુ તે પકડી શકી નહીં. તે મને લડવા લાગી, ભૂલ માટે મને જવાબદાર ઠેરવવા લાગી. આ બધી ગેરસમજમાં અમે મેચ હારી ગયા, પરંતુ આવું ક્યારે અમારી પોતાની ટીમમાં થયું ન હતું. જો કોઈ ભૂલના લીધે અમે બાસ્કેટ ચૂકી જઈએ તો અમે ગુસ્સો કરતા ન હતા. કહેતા કંઈ વાંધો નહીં, ફરી વાર આપણે સારું કરીશું. એકબીજાને ટેકો આપવો એ ખૂબ મહત્વનું છે, કારણ કે આપણે બધા ટીમનો એક ભાગ છીએ. આખરે સોલાપુરમાં રમ્યા પછી અમને સમજાયું કે અમારી ટીમમાં શી ખાસિયત છે. અમારી વચ્ચેનો સહકાર એ જ અમારી તાકાત છે. એ વાત અમે સમજ્યા અને એકબીજાને ટેકો આપવા લાગ્યા. જો અમારી ટીમમાં સહકાર ન હોત તો અમારી ટીમનો દરેક ખેલાડી કુશળ હોવા છતાં પણ અમે મેચ હારી શકીએ. એક ટીમની જેમ રમવા માટે એકબીજાની તાકાત અને નબળાઈ સમજવી જરૂરી છે. એટલે કે છે અમારી ટીમ બીજાની ટીમ કરતાં અમારી ટીમમાં કે છે બધાનો સાથ સહકાર અને એકતા ખૂબ જ અધિક છે. એટલે કે છે અમે આ જે મેચ રમી આવ્યા, સોલાપુરમાં મેચ રમીને આવ્યા પછી અમને ખબર પડી કે અમારી ટીમમાં જે એકતા છે એ બીજી કોઈ ટીમમાં જોવા મળી નથી. અમે બધાનો સહકાર અને એકતાના કારણે જ કે છે ટીમ રમી, અમારી જે ટીમ છે એ સારું એવું રમી શકે છે. કે છે લખો, તમે શાળા કે શાળા બહાર ક્યારે વર્ગ તમારા વર્ગની ટીમમાં ભાગ લીધો છે કે છે રમ્યા છો કે છે? તમે કોની સાથે રમ્યા છો? તમે કઈ રમત રમ્યા છો? તમને પૂછે છે કે તમે તમારી શાળામાં અથવા તો શાળાની બહાર ક્યારે કે છે તમારા વર્ગ માટે કે છે રમ્યા છો કે છે ટીમમાં ભાગ લીધો છે કે છે? તો જો રમ્યા હોય તો તમે લખી શકો છો, ધારો કે ખોખોની રમત રમ્યા હોય કે બાસ્કેટબોલની કે ક્રિકેટની, જે પણ રમતમાં તમે ભાગ લીધો હોય એ રમતનું નામ તમે લખી શકો છો. પોતાના માટે રમવું અને ટીમ માટે રમવું એમાં શું તફાવત છે? પોતે એકલા જ રમતા હોઈએ અને બધા ટીમમાં રમવાનું હોય, ભલે બધા સાથે મળીને રમવાનું હોય તો તફાવત તો હોય ને. પોતે રમતા હોય તો તમને એવું લાગે કે મારે આ રમત નથી રમવી તો તમે રમતને છોડી પણ શકો છો, પોતાની ઈચ્છા મુજબ તમે રમત રમી શકો છો, બરાબર ને? પણ જ્યારે ટીમમાં રમો, બરાબર, ટીમ સાથે રમો, ગ્રુપમાં રમો છો તો તમે પોતાની મરજી નહીં પણ સમૂહમાં જેની પણ બધાની જ મરજીને સામેલ કરવામાં આવે છે. દરેકની મરજી એટલે કે ટીમ દ્વારા જ્યારે રમત રમવામાં આવે છે ત્યારે બધાનો સાથ સહકાર હોવો ખૂબ જ જરૂરી છે. એમાં પોતે એકલે જ નિર્ણય નથી લઈ શકતા, આપણે પોતે એકલે જ નિર્ણય લઈ શકતા નથી, બધાના ભેગા મળીને નિર્ણય લેવાનો હોય છે. જ્યારે તમે ટીમમાં રમતા હો ત્યારે તમને પોતાના માટે રમવું ગમશે કે ટીમ માટે? કેમ? તમે કહે છે રમત રમતા હોય તો તમારે ટીમ માટે રમવું ગમશે કે પોતાના માટે? ટીમ માટે છે, બરાબર. આપણી ટીમ જીતી જાય એ કોને ના ગમે? એટલે કે છે આવું હોય જ્યારે સમૂહમાં રમતા હોય, ટીમ માટે રમતા હોય તો પોતાની ટીમ માટે રમવું આપણને ગમશે. કે છે તમારી ટીમ અક્ષાના સોલાપુરમાં જે ટીમમાં રમી કેવી છે કે નાગાપાડની ટીમ જેવી છે? કેવી રીતે? બોલો, તમારી ટીમ કેવી છે? સોલાપુરમાં રમી એવી રીતે કે નાગાપાડની ટીમ જેવી છે? તો કે છે ના, સોલાપુરની ટીમ જેવી, બરાબર ને? કારણ કે અમારી ટીમ પણ બધા સાથ, બધામાં એકબીજાનો સાથ સહકાર આપે છે અને એકતાથી રમે છે. કે છે અમે કોઈ જો કોઈનાથી ભૂલ થઈ જાય તો ગુસ્સો કરતા નથી. અમે કહ્યું તમે ઘણું બધું કર્યું, હવે પછી શું? અફસાના, અમે સારું રમ્યા છીએ તેથી અમને ઘણી બધી જગ્યાએ રમવાની તકો મળી છે. અમે અમારા શહેર અને રાજ્ય માટે રમ્યા છીએ. અમને આશા છે કે ક્યારેક અમે અમારી સખત મહેનતથી અમારા દેશ માટે રમીશું. હા,
પછી અમે પણ ક્રિકેટના ખેલાડીઓની જેમ પ્રસિદ્ધ બની જઈશું. અમે બધા સારું રમવા માંગીએ છીએ. અમે અમારા વિસ્તાર અને દેશની કીર્તિ વધારીશું. અમે બતાવવા માંગીએ છીએ કે ભારતની છોકરીઓની ટીમ સુવર્ણ ચંદ્રક જીતી શકે. અમે આ સ્વપ્ન સાકાર કરીશું. અમે પૂછ્યું, શું તમને કોઈ તકલીફ પડી છે? પડી હતી? ખુશનો, સાચું કહું તો અમને આ બધું સરળતાથી મળ્યું ન હતું. કે છે છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી તે ખૂબ મુશ્કેલ હતું. અમારે અમારા પરિવારજનોને મનાવવાના હતા, તે માટે ઘણી વખત અમારે ઝઘડવું પણ પડતું. આજે પણ ઘણી છોકરીઓ આ રીતે રમત રમી શકતી નથી. રમત તો ઠીક, પહેલાંના સમયમાં લોકો છોકરાઓને ભણવા પણ જવા દેતા ન હતા. મારી માતાએ ઘણું બધું કરવું હતું, પરંતુ તેને ક્યારેય તક મળી ન હતી. તેથી મારી માતા મને બધી પ્રવૃત્તિઓ જેવી કે રમવું, તરવું અને નાટકમાં ભાગ લેવો વગેરે માટે પ્રોત્સાહિત કરે છે. એટલે ખુશનુર કે છે કે આ ટીમમાં કે છે રમવું એ કે છે અમને સરળતાથી કે છે પરવાનગી મળી ન હતી. કે છે આ રમત રમવા માટે અમારે કે છે ઘરના સભ્યો કે છે તૈયાર હતા નહીં. અમારા માટે ખૂબ મુશ્કેલ હતું કે છે. એટલે કે છે ઘણી વખત કે છે અમારા પરિવારમાં કે છે ઝઘડો પણ થઈ જતો હતો. કે છે એટલે કે છે છોકરીઓને તો કે છે પહેલાં તો આવી રમત રમવા દેવામાં આવવા દેતી હતી જ નહીં. રમત શું રમવાનું કે ભણવા દેવામાં પણ આવે નહીં. છોકરીઓને કે છે ગામમાં જ ભણવા દેવામાં, ગામની બહાર પણ ભણવા દેવા જવા દેવામાં આવે નહીં. તો કે છે મારી મમ્મીને પણ એમના સમયમાં પોતાને બહુ જ ઈચ્છા હતી કરી બતાવવાની, પણ કે છે મારા મમ્મી ને કે છે એમના માતા પિતાએ આગળ ભણવા દીધા નહીં, આવી બધી પ્રવૃત્તિઓ કરવા દીધી નહીં. એટલે કે છે મારા મમ્મી મને એવો સારો સાથ સહકાર આપે છે. કે છે એટલે કે છે મને રમવામાં, તરવામાં, પછી નાટકમાં ભાગ લેવામાં આવી બધી જે પ્રવૃત્તિ હોય એમાં ખાસો એવો સાથ સહકાર આપે છે. કે છે મને પ્રોત્સાહિત કરે છે. આવું ખુશનુર કે છે. હવે અક્ષરા શું કહે છે? તો કે અત્યારે પણ અમે જેવી રમત પૂરી કરીએ કે તરત જ ઘરે જવું પડે છે. છોકરાઓ અહીં તહીં જઈ શકે અને મોડે સુધી વાતો કરી શકે, કોઈ કંઈ જ કહેતું નથી. શાળાએથી આવ્યા બાદ હું મારી માતાને 2-3 ઘરોની સફાઈમાં મદદ કરું છું. મારું ભણું છું અને પછી અહીં રમવા આવું છું. હું ઘરકામમાં પણ મદદ કરું છું. જો મારા ભાઈને ચા જોઈતી હોય અને તે માટે પોતાના માટે ચા બનાવે તો માતા કહે તેને 3 બહેનો હોવા છતાં પણ કામ કરવું પડે છે. એટલે કે છે અફસાના કે છે કે અમારે કે છે આ રમત પૂરી થઈ જાય ને કે છે એટલે તરત જ કે છે ઘરે જતું રહેવું પડે. કે છે બરાબર, અમે છોકરાઓની જેમ અહીં કંઈ ફરી શકતા નથી. છોકરાઓ કે છે અહીં કંઈ ફરી શકે છે, પણ કે છે અમારે છોકરીઓએ એવું થતું નથી. કે છે પછી ઘરે ગયા પછી મારે કે છે મારા માતાને ઘરકામમાં કે છે મદદ કરવી પડે છે. 3 ઘરોમાં સફાઈનું કામ કરવા લાગવું પડે છે. કે છે અને કે છે પછી હું ભણું છું. કે છે ભણ્યા પછી આ રમત રમવા માટે જઉં છું. કે છે ઘણી વખત કે છે મારે ચા જોઈતી હોય તો કે છે મારા પોતાના માટે ચા બનાવે તો માતા કહે કે મારે કે 3 બહેનો છે તે છતાં કે છે મારે કામ કરવું પડે છે. એવું કહે છે ઘણી વખત કહેતા હોય છે. હવે છોકરી કહે છે, હવે જરીબના નાના ભાઈને જુઓ, તે ફક્ત 5 વર્ષનો છે, પરંતુ તે કહે છે, મમ્મી તમે દીદીને શા માટે રમવા જવા દો છો? તે વેદાનમાં આવી રીતે રમતા સારી લાગતી નથી. તેની મમ્મીએ પૂછ્યું, જો તું રમવા જઈશ તો? આ સાંભળી તેણે કહ્યું, હું છોકરો છું, હું તો અવશ્ય રમીશ જ. શું કહે છે? આ જરીન છે એનો નાનો ભાઈ છે, એ ફક્ત 5 વર્ષનો છે. કે છે તો કે છે એ નાનો હોવા છતાં પણ કે છે મારી મમ્મીને કહે છે કે તું કે છે કે દીદીને શા માટે કે છે રમવા જવા દે છે? કે છે એ મેદાનમાં કે છે રમવા રમે છે એ સારું લાગતું નથી. કે છે
તો પછી એની મમ્મી પેલા એના ભાઈને પૂછે છે કે તું રમવા જઈશ? તો એનો ભાઈ શું કે છે? હા કે છે, હું તો છોકરો છું એટલે કે હું રમવા જઈ શકું છું કે છે. એટલે હું તો કે છે અવશ્ય રમીશ જ કે છે. આવી રીતે કે છે એકબીજા કુષ્ણુ છે, અપ્સરા છે, પોતાના પરિવારમાં આ રમત રમવા માટે એમને કેવી કેવી કે પરવાનગી લેવા માટે કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ આપણે જોયું, બરાબર ને? આવી જ ઘણી બધી વાતો આપણને આ પાઠમાં જોવા મળશે કે છોકરા અને છોકરીઓને રમવા માટે કેટલી રોકટોક કરવામાં આવે છે, કેટલા બંધનો હોય છે, બરાબર ને? છોકરા અને છોકરીઓમાં કેટલું જુદા પણ રાખવામાં આવે છે એ આપણે ફરીના વિડીયોમાં જોઈશું.